ખાવાનું છે તો બધાને આપણે, પણ જેવી કમાણી, જેવી વેચવું, જેવી જેવી સેવા, આપણે બધા કોઈ અમર થઈને નથી આવ્યા. પણ ચોપડામાં નામ ચડાવીને ગયા હોય ને એની કીર્તિ અમર ગવાય. અને ચોપડામાં નામ ચડાવવા હોય તો ઘણી ઘણી સેવા કરવી પડે, વેઠું કરવી પડે. મેળો, પાંચ ભાઈઓનો ભાવ, હગાની હગવટ, મનસાગરો રાજા હોય. વાતમાં વાર્તા કરી નાખી, થોડી લાંબે પલ્લા હાલ્યા રહી તો કાક આપણને એમાં જોવા મળશે, કાક જાણવા મળશે. કારણ કે જ્યાં સુધી ખોળ ન કરવી અને ગોતવી નહીં તો કાંઈ ન જડે, અને ખોળ કરતા કરતા ગોતવા મળ્યું ને કાક જડે, અને જડે ને તો મા સાગરના મોતી જડે ભાઈ. મારી હસડાય માયા, હસડાય માયા, એ મારી હસડાની માયા, વાલ્યા છરી વાડી કાલુડિયો આમો, રાજા હેમચંદ રાજ કરે. વાલ્યા સરવાડી કાલુડિયો આમો, કાલુડિયો આમો, રાણા જેવું રાજ, રાજા હેમચંદ જેવી હગતની સેવા. વાર્તા ઘણી ઘણી જગ્યાએ કરવી છે, પણ ક્યાંક જ સેવા લાગુ પડી જાય છે. ગામે ગામમાં સેવા લાગુ નથી પડતી. કાલુડિયો આબો માં હગતની નું કુળ, રાજા હેમચંદ રાજ કરે. દેવીને મનાવતા મનાવતા
પછા વરાવી ગયા ભગતડીના દેવી નામ નાવા મૈયા ભગતડીને મનાવતા રાજા હેમચંદ્ર બુઢા પણ આવી ખખર તો આમ થઈ ગયું લાકડીનો ટેકો હાથમાં આવી દેવીની સેવા ભાખર ભેરે કરતા કરતા એક દિન આ સમય દેવી મેં વાત કરી કે મારે કઈ ચાવા ઘાટ હોય તો કેમ મને એમ સમજ અરે બેટા મારા એમસન જેવો તો મને વેઠ્યો ક્યાં મળશે મારી વેઠી આવી શિવરાનું બુઢાપા બુઢા પણ યા શિવરા કયજિયા મારી દેવી શિવરા બુઢાપણ થયું બત્રી હો હવા તેલનો તેરુસ્કો ગૂગલ નો કાઢે દેવીને આપવા માંડી અને એક દિન સમય એવો જાહેર આવી હતી દેવી બેટા હું હકતની કહું છું મારું વ્યારા ભેગું કરી વ્યારા આખું ભેગું થઈ ગયું આખા વ્યારાક નો ધણી કહેવા માંડ્યો કે બાપ કોઈ મારો હાસો મનસાગરો જાગી જાય કોઈ મારો હાસો હપાતર દીકરો જાગી જાય મારી દેવીની વાતો કરો તમારી દેવી હગતડીને શેવાળ કરી દે વેરા ભેગું થયું પણ જેના ભાગમાં હોય ને એ જ દેવીની સેવા કરી શકે બાકી બીજા બધા નથી કરી શકતા ભાઈ લાગી હાવ હવના વર્તનમાં હાવ વ્યાઈ ઓલા હાથે દીકરા ઉભા રહી હેમચંદ રાજાએ ભોંયે પથારી કરી જીબાન બની પોતાના દીકરાને બોલાવ્યા બેટા આવો દેવીની દયામાં રાજા હેમચંદ ભોંયે પથારી કરી
અને પોતાના છોકરાને સમજાવવા માંડ્યો, સાનમાં સમજાવવા, આંગળીઓ સીધવા માંડ્યો. સીધવા માંડ્યો દેવીની સીધા સામે. અમુક મોટા છોકરા હતા કેવા માંડ્યા બેબા, આ વ્યારાટમાં તારો કોઈ જીવ ઘુસાણો કે તારા બટા નાના? આ માયા મિલકત, આ ધન દોલત તારા દીકરા જેમ જેમ રાજાની આંખમાંથી સો તારા આહુડા. ઓલો સોમાં હાથનો મોટો હતો, ખોળામાં મસ્તક રાખી બાપની વાતો જાણે. ઓલા 100 જણા ઉભા, ધર્મગતિની જેને ખબર ન હોય ને એને ન ખબર પડે, પણ જે બાપનું બાવડું પકડી પકડી હાલો જતો હોય ને એને ખબર પડે. રાજ્ય એને ઊંઘ નો આવ્યું હોય. બોલ્યો, બાપુજી તારી વાત નો હિસાબ કે માયા મિલકતમાં ધન દોલતમાં દીકરામાં તારો જીવ નથી ઘુસાણો. આ મારી દેવી હકતની હામી નજર કરીને બેઠો હતો. મારી દેવીની વાતો તારા હૈયાની મારી પાસે મારી દેવીનું માથે આ જગ્યામાં મારી દેવી હાથ તારો જીવ ઘુસાણો છે. તારા જીવને મુક્તિ કર. કદાચ આ 100 જણા તારી દેવીની વાતો નહીં પાડે તો હાથમાં નાનો પાડ દે, તારા જીવને મુક્તિ થઈ જાય. બાપને કીધી આપણે ન કરી હોય ને આપણે 10 નો બાપની વાતો ન સાંભળી હોય ને ધર્મમાં આપણે ઘૂસવાઈ જાય. પછી નાચીલા ભેગા કરવા પડે કે મારી દેવીની વાતો મને ગોતી દો. ગોતે નથી જડતી, નાચી લો. દેવી ગોતે જડતી નથી, દેવીની વાતો ગોતે નથી જડતી. એ તો આપ મંડાય, આપ પાળે અને આપ બાપની વાતો સાંભળે તો દેવીની વાતો જડે નકર નો જડે. ઘણા ગોતે છે નથી જડતી. બોલ્યો તો જીવ વ્યારાટ ભેગું થઈ ગયું. વ્યારાટમાં સાંજ પડી ગઈ, અંધારું થઈ ગયું. વ્યારાટમાં રાજા વિયો ગયો. ભાઈ નાયક હોય ને વિયો જાય ને જગ્યામાં અંધારું થઈ જાય. વ્યારાટ ભેગું થઈ ગયું. ઝાંખું પડી ગયું. વ્યારાટ ઝાંખું પડી ગયું એટલે
રાજા હેમચંદ્રની પથારી પડી. ગામનું મેવાડું ભેગું થઈ, પણ દેવીની વાતો તો એવી હતી કે મારો હેમચંદ વીઈ ગયો. વસ્તુ કરવી હોય ને તો બધાને પહેલા રાખવા. મારી કોઈ નો દીઠી મારી પાતાળડી પાણી લા ભરને અરે એ બધી સંતવાણીમાં છે. આ તો ભાઈએ ફરમાઈશ આપી એટલે કરવી પડે. આગ લાગી અને તું અમને એમ કે તમે ઉડી જાઓ કે અમે એટલા બધા નંગણા નથી કે તારી માથે વિપત આવી અને અમે ઉડી જાય. તેની પંખીડા એવો જવાબ આપે છે.
દેવી હાંભળે પછી કાતો કે ભાઈઓ હાંભળે કાતો કે મારી રાત યારા રેપસદ રાજાની કરકડી લઈને હાલી નીકળ્યા જાવું પડે એમાં જરૂરી છે એક દિનો સમય જવાનું રાજા યાર છંછા હાલી લઈને આખો વ્યારાણ પાછળ સમસાન ખાડીની માલપા જઈ શાયુ ખટકાણી અને લાકડા માથે રાજા હેમચંદ સજનના લાકડા માથે હુંરાયો રાત કઈ મીન્સ કરી કે મારી હવે તો છેલ્લા સુવાદા હતા પૂરા થયા પણ મારી વાહલી વસ્તીની ધ્યાન રાખે બેટા ઉભા આ બધી ધર્મની વાતો છે ઉભા રહ્યો મારો હેમચંદના પરદાઈ ઉભા રહ્યો મારો વાલે છે રાજાના દીકરા ઉભા વ્યારા ભેગું થઈ ગયું ભેગા હોય ન હોય પણ બાપનો દીકરો વિયો થાય ને વાર્તો તો થાય છે મારો મારી થાય બધું મારો મોઢી તાલ સિવાય કોઈ નો સાંભળો ભાઈ પણ ભાઈ ચલું દાદા દીકરા જેટલા હોય ને એને હું તો એમ કહેવા માંગુ કે બે પગ પાછા રાખજો હવાસર ગરીબી રાખજો કોઈ મારી નાચના આદર ભાવ આપજો જાઓ તમારી દેવી તમારું કહણ હાથમાં તો પાછી પાછી કરી જાય
દી મારા બાપ નાઈને ભૂરીની દેવીની કે બધી દેવી ચાલે તો હરી નાચીલો એનો તો લેખ લખાઈ ગયો મોટો જબરો આ દુનિયા આખી રાહતાળ થઈ જાય ને એ મારી દેવીનો લેખ નહીં ફરે મારા બાપ નાન્યા ભડિયાનો લેખ નહીં ફરે મારી આવા લાખ કોણ આપે તેથી મારી દેવી બોલી મારી હું કરું કે તારા બધા વાજીડા આવે છે ને હવા મલકા વાંઝા છે કામરૂ દેશની સુનર ગદાયું આવે પણ મારી આડો ખાલી પડદો બાંધજે જા એના લાભ हमारे प्रभात में कौन थे कि सबके वजह से तो आया ए मारा वाला ना नहीं हम हमारा वाला ना प्राण आज तो मैं खाटूड़ी शरीर ले लूँगी समय समय बातों करी कैसे ना કે આપણા વડવાની દેવી એમ કીધું હતું કે મારી જગ્યામાં હાલ અને જગ્યામાં જાવી તારી દેવીની વાતો પૂરી કરવી પડે તો જગ્યામાં જવાય નકર જગ્યામાં ન જવાય
એ બધું થાય આપણે કેવી લીધું કારણ કે સુખમાં હાંભળે સાહેબી દુકાળા હાંભળે દાણા કદાચ વનમાં વિપત પડે તારી દેવી હાંભળે પણ દેવીની માળા ભજવી પડે ભાઈ દુનિયા ભલે જે કઈ કહેતા હોય દુનિયા જે બોલે અને ભુવા પઢિયાર વાણિયા જોશી હોય ને એની માથે ખાણું જ થાય મારો વ્યવહાર પણ મારો વ્યવહાર છે ને તારા જીવથી પ્રાણ વાલો રાખજે મારી દેવીનો વ્યવહાર આપેલો છે એ આપણે મનની નથી કરી આપણી દેવી આપેલી છે જયારે દેવી આપણને આપી હાથે હુજું સંભાળીને આપ્યું હોય એમના નથી એમના ભુવા નથી થવાતા દેવી ચારના સમયે હસાબ આપે કેવો હસાબ આપે કે મારા વર્તા મારી દેવીની વાતો ન ભૂલાય મારી દેવીની હસાબ ન ભૂલાય મારી દેવી શિવાય મન પરાગતી શિવાય પરાગતી હિસાબ નો આપી દઉં ને ચારના સમય ખાનું ને શરીર લઈને હું ઊભી થાઉં તો પણ નાન્યા ભરિયાની દેવીના જગ્યાની બાજુમાં તાજ બેસી જા તનને ફટારું હોય મારી દેવી આ મને અને એ સમય વરદાજન સાંજનો કરવા હાલી નીકળી બાળો રોપવા હાલી નીકળી તેની યાદેલા પાસા ને મહી દેવી યાદેલા પાસા હાયના મારા મારા હાયના મારા વરદાજ્યા હાયના અજ્જાય મારા ભાગની રાજા તારો ધ્યાનો પાવા વાગવા
સાડવું હોય ને રો હા મન બકો બડા મન યાદ મન બકો બડા મેરી દેવી ખાતું તરા પ્યાલા મડી તરા મોજા મડી મોયા બડા આવી બધી રાતે મળી આ પૈકેડાનો માળો મૂકી બેગડામાં મૂકી મારી अरे आधुनो बोल हमारे आधुनी बातों हमारे आवश्य से देवी बने राजी तन प्यानो नाग से तन धर्म को मान से आपा तुम्हारे कौन को तू समारे देवी को मैंने क्या बन जाए हिमालय ने झाल तुम्हारा नान्या भरी देवी ने झाल देवी हाबरे ने पलमा हाबरे पर के हयानी माळा चले हयू सन रोवे ने मजा देवी ना नाम ने तुराम ની માળા ભજતા હોય બધા નો ભજતા એવું નથી પણ જ્યારે બાપનો વ્યવહાર બાપની વાતો આવે ને અને બાપની જ્યારે વાતો આવે ત્યારે બાપની દુઃખની વાતો આવે ને તારે દેવીને આપવું પડે બાપને વાતું આવે બાપની વાતું આવે બાપની વાતું बात माने है भाई इन पे साल ले लो करे कोई वाजीला जागे वाजीला ये बेटा भाटला नु शासन आवे कोई तारी हम वाजीला जागे अरे पर उनके देव डाले ना हमार अरे भागती रात तो बेटा पा घड़ी वेगड़ी पड़ू ना मतलब नाइया बढ़िया नहीं देवी तो आज हम करना बाप
કજે આવું રાજ કરીશ ને મારી દેવી કજે આવું રાજ કરીશ મારા બાપની ના બેટા મારા ધીર્ય દીશ નહીં તો તારા દુખ્યાના દુઃખ નો ભાંગીને ખાવું અરે કોઈ બેટા જાદુ નાખા આમ તો એના કામણ વીર બચાવ્યું હાલવા જાવ ના તો મને ઉકળની દેવી નારણીને તાજન પાલવા મલકા માધા સાગર મારી પ્યારડી આમાં જો મલકા માધાના લાગ નો આવી જાવ ને તો તમે નાન્યા ભળ્યાની દેવીને આજે મને બાપ ખોટું નથી કહેવાનું બાપની વાતો તો દીકરા પાડે બીજું કોઈ નો પાડે એક નથી બાપની બોલી દીકરા પાડે કોઈ હપાતર દીકરો જાગી જાય ને તો દેવીની ચાર હેઠું પૂરી કરી દે કોઈ વાલો થાય દીકરો જાગે ને પણ બાપ નાન્યા ભળ્યા જેવો દીકરો જાગી જાય ને દેવીની વાતો પૂરી કરી દે
નાથની વાસુર કોને મારી દેવી શિવાય મારું નત કોઈ ભાગે એ મારી મારે પહાડા હાસા હિંસા કરી વગર એને સાચો કરવા હાલી તારી દેવીના હાથ જોડી દીધે મારી જોશે હો મનુષ્ય સરસી ને મારી હે મારા બાપા કન્યા ભૈયા મનુષ્ય સરસી મારા બાપે આઝાદ આઝાદ ના મારી મદીના બનાયો નાદ ઓલા સાવ વાળાનું કોને ગીત તો અત્યારે આપી દે